વડોદરાની ધરતી પર લોકશાહીના પર્વે આજે એક નવી કહાની લખાઈ છે. દરેક મત સાથે લોકોનો વિશ્વાસ, આશા અને ભવિષ્ય ઈવીએમમાં સીલ થઈ ગયું છે. આ માત્ર ચૂંટણી નથી, આ છે વિકાસ અને વિશ્વાસ વચ્ચેનો નિર્ણય. શહેરના યુવાનો, માતાઓ, વરિષ્ઠ નાગરિકો બધાએ પોતાના હક માટે મત આપ્યો છે. હવે સમય છે પરિણામનો, કે કોણ સાંભળશે જનતાની અવાજ અને કોણ સાચા અર્થમાં કરશે શહેરનો વિકાસ. વડોદરાની જનતા હવે રાહ જોઈ રહી છે, એક એવા નેતૃત્વની જે વચનો નહીં પણ કામમાં વિશ્વાસ રાખે. તમારો એક મત બદલાવી શકે છે શહેરનો કાલ, અને એ જ છે લોકશાહીની સાચી તાકાત.